सदानन्दाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदनु प्रफुल्लाम्बोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्रीस्वामिनारायण भगवाननी श्रीहरिकृष्ण महाराजनी श्रीघनश्याम महाराजनी जय। बधाई भक्तों ने इत्थी जय स्वामीनारायण। सद्गुरु निष्कुळानंद स्वामी एमना रचेला ग्रंथों एमानो छेल्ले आपणे हरिबळ गीता ग्रंथ एनी समाप्ति करी। स्वामी आगळनो एक ग्रंथ लखे छे हृदय प्रकाश। आ हृदय प्रकाश ग्रंथ छे ये ज्ञाननो ग्रंथ छे। आनी अंदर समझणनी वातो आवशे। आ ग्रंथनी अंदर घणुं मोटुं आपणा आत्मानुं आपणा हृदयनुं संशोधन आपणे करी शकीए एवी घणी प्रकारनी जड़ीबूटीओ स्वामी बतावशे। સ્વામીની જડીબુટ્ટીઓ અતિ ઝીણી હશે કહેતા એકાગ્રતાથી સમજશું ને એકાગ્રતાથી જો સાંભળશું ને વાંચશું તો જ આપણને એનો ખ્યાલ આવશે। આ ગ્રંથનો કરવા પાછળનો ઉદ્દેશ એવો દેખાય છે, એક તો કોઈ શરૂઆતનો મુમુક્ષુ હોય સત્સંગની અંદર અને એ મુમુક્ષુના હૃદયની અંદર એને ભગવાનના દર્શન કરવાની તાલ આવેલી હોય અને દર્શન ન થતા હોય તો એના માટે જાગ્રત એના આત્માને કરવા માટેનો ઘણી મોટી ઔષધિઓ આ ગ્રંથમાં છે। કોઈ સત્સંગમાં જૂનો મુમુક્ષુ થઈ ગયો હોય પરંતુ એની મુમુક્ષુતા પણ સાથે સાથે જો જૂની થઈ ગઈ હોય તો એ મુમુક્ષુતાને ફરીથી જાગ્રતતા પાવાની, એ મુમુક્ષુતાને ફરીથી નવી કરવા માટેનો પણ પ્રયાસ આ ગ્રંથની અંદર કરવા માટે આવ્યો હોય એવું દેખાય છે। સાથોસાથ આ ગ્રંથ એ હૃદયની અંદર રહેલો અંધકાર છે એને દૂર કરીને સહજાનંદ સ્વામીને પ્રગટ કરીને હૃદયમાં પ્રકાશ કરવા માટેનો ગ્રંથ હરેક મુમુક્ષુ માટે છે। એવું પણ દેખાય છે કે જે ગ્રંથની અંદર ઘણીક વખત મુમુક્ષુતાની જાગ્રતતાની વાતો વાંચવા કરવાને સાંભળવા છતાં પણ આત્મા ન જાગતો હોય તો આત્માને જગાડીને હૃદયની અંદર ખૂબ ઓછા સમયની અંદર મહારાજને પધરાવવા માટેનો દાખલો કઈ રીતે કરવો એની રીત પણ સ્વામીએ આમાં બતાવી છે। સંવત 1896ની અષાઢ સુધી નેમી એકાદશીએ વરતાલની અંદર આ ગ્રંથ લખાયેલો છે, એ દિવસે પૂર્ણ થયો હતો। એ ગ્રંથની આપણે શરૂઆત કરીએ। શ્રી નિષ્કુળાનંદ સ્વામી રચિત કાવ્ય સંગ્રહે હૃદય પ્રકાશ। સમરુ શ્રી ઘનશ્યામ મંગળ કરવા માહેરુ અમૃત પદે નામ અમંગળ અળગુ કરે
धैर्य थकी धरिए ध्यान प्रगट पुरुषोत्तम तनु निर्विघ्न होय निदान विघ्न सर्वे वीर में वड़ी। निष्कुळन स्वामी एम कहे छे ग्रंथनी शुरुआत में कि हूँ भगवान श्री हरिनु स्मरण करू छू, घनश्यामनु स्मरण करू छू, मंगळ करवा माहेरू, मारू मंगळ करवा माटे हूँ भगवाननु स्मरण करू छू, जेनु अमृत पदे नाम अमंगळ अड़गू करे, जे अक्षर धामने पामीने बधुज अमंगळ दूर थाई छे, जे परमात्माने पामीने बधुज अमंगळ दूर थाई छे एवा महाराजने हूँ संभारू छू। धैर्य थकी धरिए ध्यान प्रगट पुरुषोत्तमनु, ध्यान करवा माटे घनी धीरज जोईए। अधीरो व्यक्ति क्यारेय पण भगवाननु ध्यान करी शकतो नथी, धीरजवान व्यक्ति ज परमात्मानु ध्यान करी शके छे। जेने भगवाननु ध्यान करवू छे एने सौथी पहला तो धीरजने केळवी जोईए। धीरज जेटली केळवाय ए धीरज थकी भगवाननु ध्यान थाय। कारण के ध्याननो विषय एवो नथी के आज आपणे बेसीए ने ध्यान थई जाय, ए विषय एवो नथी के आपणे एक महीनो मंडिया ने ध्यान थई जाय। हाँ, चोक्कस ए ध्यानना मार्गे आपणे चाली शकीए, परंतु संपूर्ण ध्यानस्थ अवस्था माटे अति धीरज जोईए। भगवाननु नाम मंत्रनो जप करवो होय ने तो धीरज ना होय तो ए थई जाय। ज्यारे कई उपाधि आवे ने त्यारे ऑटोमेटिक भगवाननु भजन थवा लागे, पण ध्यान करवू होय ने त्यारे तो धीरज जोईए। धैर्य थकी धरिए ध्यान प्रगट पुरुषोत्तम तनु, धीरे थी धीरज राखीने भगवाननु ध्यान करिए। निर्विघ्न होय निदान विघ्न सर्वे वीर में वळी। આજે કાર્ય કરવા માટે સ્વામી કે હું જઈ રહ્યો છું, હૃદય પ્રકાશ નામનો ગ્રંથ લખવા તરફ જઈ રહ્યો છું, જેનાથી અનંત મુમુક્ષુને પોતાના હૃદયની અંદર રહેલો અજ્ઞાનરૂપી અંધકાર દૂર થઈને પરમાત્મારૂપી પ્રકાશ પ્રકાશિત કરવા તરફ જ્યારે હું જઈ રહ્યો છું ત્યારે એમાં કોઈ વિઘ્ન ન થાય, નિર્વિઘ્ન રીતે આ કાર્ય પૂર્ણ થાય। બીજું કે આ ગ્રંથને વાંચીને પણ જે મુમુક્ષુ આ ગ્રંથ પ્રમાણે ચાલે એ પણ ધીરજવાળો થઈને આ ગ્રંથને સમજે, ધીરજવાળો થઈને આ ગ્રંથને અનુસરે, તેના તમામ વિઘ્નો હૃદયની અંદર રહેલો અંધકાર એ દૂર થાય છે, એમ સ્વામી આ કડી દ્વારા પોતે પણ મંગલાચરણ કરે છે અને આપણને સર્વે મુમુક્ષુઓને પણ આપણા હૃદયમાં પ્રકાશ કરવા માટેનું મંગલાચરણ કરાવે છે। અતિ જીની છે આ કથા કહે ન સમજે કોય, સો સંક્ષેપે સૂચવું મતિ દિયો એવી મોય। અતિ જીની છે આ કથા કહે ન સમજે કોય, શોક સંક્ષેપે સૂચવું મતિ દિયો એવી મોય। નિષ્કુળન સ્વામી કહે છે જે હૃદય પ્રકાશની કથા હું લખવા તરફ જઈ રહ્યો છું બહુ ઝીણી છે, આ ગ્રંથ જ્ઞાન પ્રધાન છે, આમાં ચરિત્રોની વાત નથી, આમાં સમજણની વાત છે, તત્વજ્ઞાનની વાત છે। માટે સ્વામી કે બહુ ઝીણી વાત છે, પાછું તત્વજ્ઞાન છે એ પણ અતિ સૂક્ષ્મ જ્ઞાન છે, આંતરિક જ્ઞાન છે, અંદરનું સંશોધન છે, બહારનું સંશોધન થઈ શકે છે, ચંદ્રની શોધખોળ થઈ શકે છે, ચંદ્ર ઉપર જઈ શકાય છે, યુગોના યુગો દૂર સુધીના ગ્રહો સુધી જઈ શકાય છે, અનેક પ્રકાશ વર્ષો દૂર યાનોને મોકલી શકાય છે, આકાશમાં કરોડો કરોડો માણસોને લઈને ઉડી શકાય એવા વાહનો બનાવી શકાય છે, દરિયાને પાર થઈ શકે એવા સ્ટીમરો બનાવી શકાય છે, અહીંથી એક બટન દબાવોને બીજી જગ્યાએ ફોન થઈ શકે, ઈમેલ થઈ શકે, આવા સાધનોનું આવું સંશોધન બધું જ થઈ શકે છે। પરંતુ આ સંશોધન આંતરિક સંશોધન છે, હૃદય પ્રકાશ ગ્રંથ એ બાહ્ય સંશોધનનો વિષય નથી,
માટે અતિ ઝીણો છે. પોતાનું જ સંશોધન આંતરિક ને એમાંય પાછું પોતાનું સંશોધન. જીવ પ્રાણી માત્ર બીજાને શોધે છે, પોતાને શોધતો નથી. એ જ એની મોટી ભૂલ છે. જે પોતાને શોધવા તરફ આગળ વધ્યો છે એ જ ભગવાન સુધી પહોંચી શકે છે. જે બીજાને જ શોધતો આવ્યો છે, જે બીજા માટે શોધતો આવ્યો છે, એવો ક્યારેય ભગવાન સુધી પહોંચતો નથી. જે પોતાને શોધે છે, જે પોતા માટે શોધે છે, પોતાને શોધે છે અને પોતા માટે પરમાત્માને શોધે છે, એની માટે આ હૃદય પ્રકાશ ગ્રંથ છે. જે બીજા માટે શોધખોળ કરે છે એની માટેની વાત નથી. જેને બીજાનું આંતરિક દર્શન કરવાની ટેવ પડેલી છે, જેને બીજાને જોયા કરવાની ટેવ પડેલી છે, જેને બીજાનું માપદંડ કાઢ્યા કરવાની ટેવ પડેલી છે, એવા કોઈ વ્યક્તિ માટે હૃદય પ્રકાશ ગ્રંથ નથી. હૃદય પ્રકાશ ગ્રંથ કેવળ ને કેવળ સ્વનિરીક્ષણ, સ્વદર્શન અને સ્વસુરક્ષા અને સ્વસ્વચ્છતા, આપણા પોતાના સ્વને સુધારવા માટેનો આ ગ્રંથ છે. આપણા પોતાના સ્વની અંદર પ્રકાશ કરવા માટેનો આ ગ્રંથ છે. પર પ્રકાશ, પર દર્શન, પર બધું જ છોડીને જે સ્વની અંદર લાગશે, સ્વસંશોધનમાં લાગશે, લાગ્યો હશે, લાગવાની ઈચ્છા હશે, કદાચ ભૂલો પડ્યો હોય તો જાગવાની ઈચ્છા હશે, જાગીને એ માર્ગે ચાલશે, એના માટેનો આ ગ્રંથ છે. રખે ભૂલા ન પડીએ. હૃદય પ્રકાશ ગ્રંથ આપણા આત્માને ઢંઢોળી નાખશે. આપણો આત્મા ખૂને ખાંચકે જ્યાં જ્યાં ભૂલો પડ્યો હશે, કદાચ કોઈ સત્સંગમાં નવો મુમુક્ષુ હશે તો એ મુમુક્ષુને ભૂલો નહીં પડવા દે, અને જૂનો મુમુક્ષુ હશે અને કદાચ ગાફલતા, આળસ અને પ્રમાદના કારણે કોઈ ખૂને ખાંચકે ભૂલો પડ્યો હશે, તો આ ગ્રંથ નિષ્કુળાન સ્વામી આ ગ્રંથ દ્વારા મારા અને તમારા આત્માને જગાડી દેશે. ભૂલેલા માટે બહુ મોટી દીવાદાંડી બની જાય એવો ગ્રંથ છે. ચાલેલા માટે ભૂલો ન પડે એવી દીવાદાંડી બને એવો ગ્રંથ છે. ગાફલતાની અંદર ચાલવાવાળા મુમુક્ષુ માટે એને જાગ્રતતા પાવી દે એવો આ ગ્રંથ છે. અને હૃદયની અંદર મહારાજનું અતિશય સુખ અપાવે એવો આ ગ્રંથ છે. પણ કથા બહુ ઝીણી છે, અતિ ઝીણી છે આ કથા, કહે ન સમજે કોઈ. કોઈ આ કથા કહેશે નહીં અને આ કોઈ આ કથાને સમજશે નહીં. સ્વામી કે કોઈ કરોડો અને લાખો મુમુક્ષુ હશે, એમાંથી આ કથાને કહે અને સાંભળે એવા બહુ ઓછા હશે. આ કથાને કહેશે અને સમજશે એવા બહુ ઓછા હશે, કારણ કે બહુ ઝીણી કથા છે. મહિમાની વાતોને સમજી શકાય છે, મહિમાની વાતો આપણને ગમે છે, સહજમાં એમાં કલ્યાણ છે, એ વાતો સાચી જ છે. કારણ કે આપણા જેવા નિર્બળને બળ આપવા માટે એ જ વાતોથી આપણને બળ મળે. પરંતુ કેવળ મહિમાની વાતો સાંભળી, કેવળ મહિમાની વાતો કરી, કેવળ મહિમાની વાતોના બળ ઉપર આપણે જો સ્વનિરીક્ષણ કરવાનું ભૂલી જઈએ, આપણે જો સ્વસંશોધન કરવાનું ભૂલી જઈએ, હા, આપણને ખબર હોવી જોઈએ કે મારું સ્વ કેવું છે, હું પોતે અંદર કેટલી વાસનાઓથી ઘેરાયેલો છું એનો ખ્યાલ હોવો જોઈએ. એ ખ્યાલની સામે આપણને એટલું બળ હોવું જોઈએ કે આવા મહારાજ, આવા મોટા સાધુ, આવો દિવ્ય સત્સંગ, એ બધાયના બળે હું એના પ્રતાપે, મારા પ્રતાપે નહીં, એના પ્રતાપે હું તરી જઈશ, એ ખબર હોવી જોઈએ. પણ જેને સ્વસંશોધનને સ્વનિરીક્ષણ છે જ નહીં, જેને ખબર જ નથી કે અંદર શું છે, એ અંદરની સૃષ્ટિના દર્શન સ્વામી કરાવશે એટલે ઝીણી કથા છે. કારણ કે એ જોવું કોઈને ગમતું નથી. આપણને કોઈ પોતાને આપણને પોતાને કોઈ બતાવે ને જેવા છીએ એવા, તો આપણને કોઈને નથી ગમતું. આપણને જેવા છીએ એવા ન બતાવે બધાને ગમે છે, પરંતુ આપણે જેવા છીએ એવા આપણને કોઈ બતાવે તો વાસ્તવિક આપણા હૃદય ઉપર હાથ મૂકીને આપણે બધાય ભગવાનની સાક્ષીએ પોતાના આત્માને ન્યાય આપીએ આપણને કેટલું ગમે છે. આપણે જેવા છીએ એવા, આપણે જેવા છીએ એવા એક પરમાત્મા, એક મોટા પુરુષ, અને આપણે ત્રણ જ જાણીએ છીએ કે આપણે આવા છીએ.
આપણી બાજુવાળો પણ આપણને યથાર્થ નથી જાણતો કે આપણે કેવા છીએ. એ જે છીએ આપણે એ આપણને જ્યારે કોઈ સમજાવે તું આ છો ને તું આવો છો ને એમાંથી તારે આવા થવાની જરૂર છે ત્યારે આપણે એનો સ્વીકાર નથી કરી શકતા. પરંતુ આપણે જેવા નથી એવું આપણને કોઈ જ્યારે બિરદાવે, એવું કોઈ આપણને બતાવે ત્યારે આપણને સહજ રીતે હા પડી જાય છે. હજારો પ્રકારનું અજ્ઞાન આપણા હૃદયમાં છવાઈ જાય છે. આપણને એમ થાય છે કે આ મને સમજે છે. એ જ આપણી મોટી ભૂલ છે. આપણે માની લો કે આપણે બહુ પાક્કા અને મોટા ભગત નથી અને આપણને કોઈ એવું કહે તમે બહુ મોટા ભગત છો. હા, આપણે સેવા કરતા હોય, આપણે થોડો ધર્મ પાડતા હોય, આપણે ભક્તિ કરતા હોય, આપણે થોડું જ્ઞાન પણ કહેતા હોઈએ અને આપણને કોઈ એમ કહે તમે તો બહુ મોટા એકાંતિક ભક્ત છો, તો આપણને કેવું અનુભવાય છે? મારે મારા આત્મા ઉપર, તમારે તમારા આત્મા ઉપર વિચારવું જોઈએ. આપણે છીએ કેવા, આપણને કેવું અનુભવાય છે, બંને વચ્ચેનો જે ભેદ રેખા એને ઓળખવા માટેનો ગ્રંથ એટલે હૃદય પ્રકાશ. આપણને ખરેખર આપણી અંદર અહંકાર પડ્યો છે, માન પડ્યું છે, કામ પડ્યો છે, ક્રોધ પડ્યો છે, લોભ પડ્યો છે, એ જે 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 આપણી અંદર બગાડ પડ્યો છે, જે આપણા હૃદયમાં પ્રકાશ નથી થવા દેતો, એવા આપણને કોઈ કહે તો આપણને એ વાત કેટલી સારી લાગે છે, એ વાત કેટલી ગમે છે કે આને મને વાસ્તવિક ઓળખ્યો અને આને મને વાસ્તવિકતા ઓળખાવી, આ બંનેની જે હા પડવી, એ જેને હા પડે એના માટે જ હૃદય પ્રકાશ છે. જેને પોતાનું બીબું જુદું છે અને બીજું બીબું પહેરવાની અને સાંભળવાની ટેવ પડેલી છે, એવા ખર કોઈ ભૂલેલા મુમુક્ષુ માટે આ ગ્રંથ નથી. એની માટે તો સ્વામીનો એક એક શબ્દ કરવત જેવો એને લાગે એવો છે. એની માટે તો સ્વામીનો આ ગ્રંથનો એક એક અક્ષર મોટું ખંજર અને બંદૂક જેવો લાગે એવો છે. આ તો એના માટે છે જેણે પોતે પોતાને પ્રકાશિત કરવો છે. ભગવાનના પ્રકાશે જેને પ્રકાશિત થવું છે. જગતમાં પ્રકાશિત નહીં, ભગવાનના પ્રકાશે પ્રકાશિત. મહારાજ વરતાલના 16મા વચનાઉદમાં કહે છે જે ભગવાનના સુખે સુખ્યો થયો. એ જે શબ્દ છે શ્રીજી મહારાજનો, જે ભગવાનના સુખે સુખ્યો થયો, એ જે શબ્દ છે એ શબ્દની ભૂમિકા ઉપર રચાયેલો આ ગ્રંથ છે. ભગવાનના સુખે સુખિયા થવાનું અને ભગવાનના સુખે સુખિયા થવા માટેની વાતો જે હોય એ ઝીણી જ હોય, અતિ ઝીણી હોય. બહુ ધ્યાનથી સમજવી પડે, બહુ ધ્યાનથી સાંભળવી પડે. માટે આ ગ્રંથને વાંચતા વાંચતા ચોક્કસ એવો પ્રયાસ કરવામાં આવશે કે જે વાતને આપણે સમજી શકીએ. છતાં પણ સ્વામીએ પોતે જ જ્યારે લખ્યું છે કે અતિ ઝીણી છે, કહેવી અને સમજવી બહુ કઠણ છે, ગ્રંથની અંદરથી બહાર જવું એ પણ એક ગુનો છે. માટે જેટલું આપણે ગ્રંથને અનુરૂપ જેટલું આપણે સમજી શકીએ, મહારાજ ગુરુજી જેવા મોટા પુરુષ, સદ્ગુરુ નિષ્કુળાનંદ સ્વામી જેવા દયાળુ મોટા પુરુષ, ભગવાનના એવા એકાંતિક સંતો ભક્તો જે આ માર્ગે ચાલેલા છે, એવાની કૃપાથી આપણે કંઈક આ ગ્રંથનું રસપાન કરીને, આપણે કંઈક એમાંથી સમજીને સ્વામીના ચરણો પ્રાર્થના કરીએ. સ્વામી આપે પહેલાં લખ્યું કે આ બહુ ઝીણી કથા છે, પણ સ્વામી અમે બહુ જાડા જીવ છીએ. આપે ઝીણી કથા લખી છે, અમારા જેવા જાડા જીવ માટે જ લખી છે, પણ આ ઝીણી કથાને સ્વામી તમે જ અમારા હૃદયની અંદર રહી અમને સર્વને સમજાવવા પ્રયત્ન કરજો. કારણ કે તમે લખેલો ગ્રંથ એને આપ જેવો સમજી શકો, તમારા જેવા સત્પુરુષો જે સમજી શકે, સ્વયં શ્રીજી મહારાજ સમજી શકે, એને અમે જાડી બુદ્ધિવાળા ન સમજી શકીએ, એને અમે જાડી મુમુક્ષુતાવાળા ન સમજી શકીએ, એને અમે ભૂલેલા અને ગાફલ આત્માઓ ન સમજી શકીએ. પરંતુ સ્વામી આપ જ એવી કૃપા કરજો કે આપ અમને સમજાવજો, આપ જ અમને કહેવાની સમજવાની બધી બુદ્ધિ આપજો. અતિ ઝીણી છે આ કથા, કહે ન સમજે કોઈ, શોક સંક્ષેપે સૂચવું મતી દિયો એવી મોય. સ્વામી કહે છે બહુ ઝીણી કથા છે, સંક્ષેપની અંદર બહુ ટૂંકાણમાં, આનું બહુ લંબાન થાય એવું છે, પણ બહુ ટૂંકાણની અંદર આ ગ્રંથને હું લખી રહ્યો છું. મતી દિયો એવી મોય, મને એવી બુદ્ધિ આપો કે હું સંક્ષેપની અંદર બહુ લાંબી વાર્તા, આની ઉપર ચર્ચાઓ,
આની અંદર જે જે વાત આવશે, જે જે વિષય ઉપર વાત આવશે, એની ઉપર ઋષિ મુનિઓ એ લાખોના લાખોના હજારો પાનાઓ ભરી દીધા છે. એ વાતને સ્વામી બહુ ટૂંકમાં સમજાવવા માગે છે. એટલે એક તો જીની વાર્તા અને એને પણ ટૂંકામાં સમજાવવાની બે કામ બહુ કઠણ છે. કારણ કે જેટલી વાત ઝીણી હોય એટલી લંબાનથી સમજાવવી પડે, નહીં તો કંઈક બીજું થઈ જાય. એટલે સ્વામી કે હું સંક્ષેપે વર્ણવું છું, ભગવાનને પ્રાર્થના કરે છે. વારંવાર વિનય કરી કરું કથા ઉચ્ચાર, મતિ અતિ પહોંચે નહીં તે પહોંચાડો તમે પાર. સ્વામી દીન થઈને મહારાજને પ્રાર્થના કરે છે. આપણને પણ સ્વામી મંગલાચરણ કરાવે છે કે આ ગ્રંથને, જેમ સ્વામી ગ્રંથ લખવા માટે પ્રાર્થના કરે છે, એમ આપણે ગ્રંથને કહેવા અને સમજવા માટે પ્રાર્થના કરીએ છીએ આજ મંગલાચરણ દ્વારા. વારંવાર વિનય કરી કરું કથા ઉચ્ચાર. હે પ્રભુ, હે મહારાજ, હું તમને વારંવાર વિનય કરું છું, વારંવાર વંદન કરું છું, હવે આ કથાનો ઉચ્ચાર કરું છું. મતિ અતિ પહોંચે નહીં, મારી બુદ્ધિ આ ગ્રંથને લખવા કહેવા સમજવા માટે સમર્થ નથી પ્રભુ, તે પહોંચાડો તમે પાર. એક વાત તો નક્કી છે, મોટા પુરુષો જ્યારે જ્યારે પણ ગ્રંથોને લખે છે, જ્યારે જ્યારે લખે છે, ગમે એટલા સમર્થ હતા, ગમે એટલા સમર્થ છે, છતાં પણ એમના જીવનની અંદર ગ્રંથની લખાણમાં, એમની લેખનમાં બધી જ જગ્યાએ ભગવાનનું બળ આવે છે. આવા જીના ગ્રંથો લખ્યા, પરંતુ પહેલું જ લખ્યું મતિ અતિ પહોંચે નહીં તે પહોંચાડો તમે પાર. ગ્રંથના લખવાવાળા જો એમ કહેતા હોય કે મારે આ ગ્રંથની અંદર લખવામાં મારી બુદ્ધિ પહોંચે નહીં, તમે પહોંચાડો પાર, તો આપણે કદાચ આ ગ્રંથને વાંચવા માંડ્યા કેવી રીતે કહી શકીએ કે હૃદય પ્રકાશને હું બરાબર કહી દઈશ ને સમજાવી દઈશ. હું શ્રોતા છું, તમે શ્રોતા છો, ગ્રંથના વક્તા નિષ્કુળાનંદ સ્વામી છે, આપણે કેવી રીતે કહી શકીએ કે હું આ ગ્રંથને સમજી લઉં, મારી અંદર તો બહુ બુદ્ધિ છે, એક એક કડીને હું સમજાવી શકું, સમજી શકું? ના, ગ્રંથના કરતા પોતે એમ કહેતા હોય કે મારી મતિ આ ગ્રંથમાં પહોંચે એવી નથી, તો હું કહેવાવાળો અને હું પોતે સાંભળવાવાળો અને તમે સાંભળવાવાળા, કેવી રીતે આપણે આ ગ્રંથને એવું, આપણે એવું કેવી રીતે કહી શકીએ કે આ ગ્રંથને હું બરાબર સમજી લીધો છે, સમજી શકીશ, આ ગ્રંથને બરાબર હું જેવો છે એવો જાણી શકું છું, જણાવી શકું છું, જાણી લઈશ? ના, આપણે કશું નહીં કરી શકીએ. આપણો તો કેવળ પ્રયત્ન છે. જે પ્રયત્ન છે એ પ્રયત્ન જોઈને શ્રીજી મહારાજ આપણી ઉપર કૃપા કરશે, નિષ્કુળાનંદ સ્વામી કૃપા કરશે, ગુરુજી જેવા મોટા સત્પુરુષ કૃપા કરશે, અને ભગવાનના એવા મોટા સત્પુરુષો મહારાજનો રાજીપો લીધેલા એકાંતિક સંતો ભક્તો આપણી ઉપર કૃપા કરશે, એના દ્વારા આપણી મતિ આ માર્ગને કંઈક જોઈ શકશે. ચાલવાનું તો પછી છે, માર્ગ દેખાવો એ જ બહુ મોટી વાત છે. માર્ગ દેખાવો, મોટા હિમાલય જેવા પહાડો હોય, ઊંડી ઊંડી એની અંદર ખીણો હોય, રાત્રિનું અમાસનું અંધારું હોય, ભયાનક વાવાઝોડું વાતું હોય અને મુસળધાર વરસાદ પડતો હોય, વીજળીના ગાજ વીજ થતા હોય અને જંગલી પ્રાણીઓનો અવાજ આવતો હોય, એવી જગ્યાએ ભૂલો પડેલો હોય, એને પોતાના રસ્તાની કેડી ગોતવી હોય તો મુશ્કેલ પડે, એમ આ માયાના વાવાઝોડા, જન્મો જન્મના લખ ચોરાસી રૂપી જંગલો, અનેક અહમ અને મમતા રૂપી વાવાઝોડોને વરસાદ, અનેક આ જગતની અંદર મહત્વાકાંક્ષી બનવા માટેના વીજળીના ઝબકારાઓ, આ દુનિયાની અંદર કંઈક કરી દેખાડું ને કંઈક દેખાઈ જવા માટેના વીજળીના ઝબકારાઓ, એની વચ્ચે ભૂલો પડેલા મુમુક્ષુને એક હવે કેડી ગોતવાની છે, હૃદય પ્રકાશની કેડી. એ હૃદય પ્રકાશની કેડી આવા ભયાનક અવાજોની અંદર, આવા ભયાનક વાતાવરણની અંદર, આવી ભયાનક જગ્યાઓએ એને ગોતવાની છે, ત્યારે નિષ્કુળાનંદ સ્વામી ગુરુજી જેવા મોટા સત્પુરુષ એના સહારા વિના એ કેડી કેમ મળે?
માટે અહીં સ્વામી કહે છે મતિ અતિ પહોંચે નહીં તે પહોંચાડો તમે પાર. મારી બુદ્ધિ પહોંચે એવી નથી, માટે તમે મારી બુદ્ધિમાં પ્રવેશ કરીને આપ જ મારી મતિને પહોંચાડજો. સદગુરુ શિષ્ય સંવાદ સુ કરુ કથા પ્રકાશ, જે સુનતા શુદ્ધ શિષ્યને હોય હૃદય તમનાસ. સદગુરુ શિષ્ય સંવાદ સુ કરુ કથા પ્રકાશ, જે સુનતા શુદ્ધ શિષ્યને હોય હૃદય તમનાસ. સ્વામી કે જે હું કથા લખવા તરફ જઈ રહ્યો છું એ સદગુરુ અને શિષ્યનો સંવાદ છે. આ જે ગ્રંથ છે એની અંદર પ્રસંગ છે, જેવી રીતે આગળ કડવું શબ્દ આવતો, પહેલું કડવું, બીજું કડવું, ત્રીજું કડવું, એવી રીતે આમાં 15 પ્રસંગો છે. પહેલો પ્રસંગ, બીજો પ્રસંગ, ત્રીજો પ્રસંગ, એમાં એક એક પ્રસંગની અંદર શિષ્ય અને સદગુરુનો સંવાદ છે. સંવાદ દ્વારા સ્વામી આપણને સમજાવે છે, આપણે શિષ્ય તરીકે જે આ ગ્રંથની અંદર શિષ્ય જ્યાં આગળ બોલે છે એ જગ્યાએ આપણે પોતાના આત્માને ઊભો રાખવાનો છે, એ જગ્યાએ આપણે સ્થાયી થવાનું છે. એ શિષ્યના જે પ્રશ્ન છે એ પ્રશ્ન આપણને ઉદ્ભવેલો છે કે નહીં પહેલાં એનો તપાસ કરવાનો છે. જો ઉદ્ભવેલો નથી તો એ પ્રશ્નનો જવાબ શું આપણને મળી ગયેલો છે એનો તપાસ કરવાનો છે. જો જવાબ નથી મળી ગયેલો તો અત્યાર સુધી આટલા સમયથી આપણને આ પ્રશ્ન ઉદ્ભવ્યો કેમ નહીં એનું સંશોધન કરીને એ શિષ્યની સાથે આપણી જાતને ભેગી કરીને આ શિષ્ય જે ગ્રંથની અંદર લખેલો શિષ્ય એ આપણને જગાડવા માટેનો આપણી સાથેનો મોક્ષનો મુસાફર છે એવું માની લઈએ. આપણી સાથેનો મોક્ષનો એક મુસાફર, આપણી માટેનો હૃદય પ્રકાશની કેડી ઉપર ચાલવાવાળો આપણો સહપાઠી છે. આપણી સાથે ચાલવાવાળો એક મુમુક્ષુ એ આપણને એની મુમુક્ષુતાથી આપણી મુમુક્ષુતાને જગાડે છે. નિષ્કુળાન સ્વામીએ એ મુમુક્ષુને આ ગ્રંથની અંદર લઈ અને આપણી મુમુક્ષુતાને જગાડવા માટેનો પ્રયાસ કર્યો છે. આપણી મુમુક્ષુતા જાગેલી હોય તો એ મુમુક્ષુતાને પોષણ આપવા માટેનો પ્રયાસ કર્યો છે. એ મુમુક્ષુતાને સંપૂર્ણ ફળરૂપી જવાબ મળે, ટૂંકમાં પરમાત્મા મળે એવો સ્વામીએ આમાં પ્રયાસ કર્યો છે. એટલે શિષ્ય અને સદગુરુ, શિષ્ય કંઈક પ્રશ્ન પૂછશે, સદગુરુ એનો જવાબ આપશે. આ પ્રકારનો આ ગ્રંથ છે. જે સુનતા શુદ્ધ શિષ્યને, આ સાંભળતા શુદ્ધ શિષ્યને, સ્વામીએ શબ્દ કેવો વાપર્યો? શિષ્ય, પણ એની આગળ શબ્દ વાપર્યો શુદ્ધ. મુમુક્ષુ, એની આગળ શબ્દ વપરાય છે શુદ્ધ. શુદ્ધ શિષ્ય એનું નામ છે સદગુરુનું વચન વડે, સદગુરુનું વચન પડે એમ જેનું જીવન વડે એ શુદ્ધ શિષ્ય છે. જેને સદગુરુ પાસેથી કેવળ ને કેવળ પોતાના હૃદયની અંદર પરમાત્માના દર્શન કરવા એ સિવાયની બીજી કોઈ ઈચ્છા નથી એ શુદ્ધ શિષ્ય છે. જેને સદગુરુ પાસેથી મહારાજ સિવાયનો બીજો કોઈ સ્વાર્થ નથી, પરમાત્મા સિવાયનો કોઈ સ્વાર્થ નથી, એકાંતિક ધર્મને સિદ્ધ કરવા સિવાય બીજો કોઈ સ્વાર્થ નથી એ શુદ્ધ શિષ્ય છે. અહીં આગળ શિષ્યની જ વાત કરેલી છે, કારણ કે સદગુરુ તો સાચા છે. સદગુરુ સાચા મળેલા હોય તો એની પાસે શુદ્ધ શિષ્ય જો ન હોય, જો આપણી શિષ્યતામાં શુદ્ધતા ન હોય તો આપણે ક્યારેય પણ જે ફળ મેળવવાનું છે ન મેળવી શકીએ. જમીન સારી હોય પણ બીજ જો ખરાબ હોય તો પણ કામ ન થાય. બીજ સારું હોય અને જમીન ખરાબ હોય તો પણ કામ ન થાય. એમ સાચા સદગુરુ મળ્યા પછી શિષ્યપણું આપણું શુદ્ધ હોવું બહુ જરૂરી છે. આપણે કોઈ સદગુરુને આપણા માથે ધારી લીધા એટલે આપણું કાર્ય એટલાથી પતી જતું નથી. આપણી મુમુક્ષુતાની શુદ્ધતા કરવી બહુ જરૂરી છે. આપણી મુમુક્ષુતા ઉપર ધૂળ ન ચડી જાય એ બહુ જરૂરી છે. આપણે મુમુક્ષુતાના માર્ગે જેટલા આગળ ચાલીએ આગળ જતા રસ્તાઓ કઠણ આવતા હોય છે. જેવી રીતે આ છોકરાઓ વિડીયો ગેમ રમતા હોય તો
તો એની અંદર એવું થાય કે શરૂઆતની ગેમો થોડી સહેલી હોય, પછીથી જેમ જેમ એ આગળ થોડા પોઈન્ટ મેળવતો જાય એમ કઠણ થતું જાય. આપણી આ સત્સંગની ગેમો બનાવેલી છે એની અંદર શરૂઆતની અમુક ગેમો હોય તો એ બહુ સહેલી હોય, એને કોઈ પણ રમીને પૂરી કરી શકે, પણ જેમ જેમ આગળ જાય એમ એની બુદ્ધિ ઝીણી હોય તો જ પાર પડે, નહીં તો ડૂબી જાય. તમે જે કોમ્પ્યુટરાઇઝ એક્ઝામો આપો છો તમારી, તો એ એક્ઝામોની અંદર ક્વેશ્ચનો એવા હોય છે, તમારા દ્વારા સાંભળવા મળ્યું છે કે એવા ક્વેશ્ચનો હોય છે કે 150 ક્વેશ્ચન હોય તો 1-25 ક્વેશ્ચન એકદમ સહેલા હોય, પછીથી થોડા અઘરા થતા જાય, એનાથી આગળ વધારે અઘરા થતા જાય, એમાં 70-75 જો ટપી જાઓ પછી તો બહુ જ કઠણ આવે. કયો જવાબ લખવો એ મૂંઝવણ થઈ જાય. એમ ઘણીક વખત કલ્યાણના માર્ગની અંદર જ્યારે શરૂઆતનો સમય હોય છે ત્યારે સહેજે નીકળાય છે, આગળ જતા અઘરા પ્રશ્ન આવતા જાય, અને અઘરા પ્રશ્નના જવાબ લખવા માટે આપણને નિષ્કુળન સ્વામીએ એક આપણો સરસ મજાનો એ શિષ્યના સંવાદમાં એક મિત્ર આપ્યો છે, આપણને જગાડવાવાળો એક મિત્ર આપ્યો છે. એ શિષ્યની જગ્યાએ આપણે ઊભા રહેવાનું છે, એની સાથે ઊભા રહેવાનું છે. એ પ્રશ્ન પૂછશે આપણા વતી એ પ્રશ્ન પૂછશે, અને આપણે આપણા આત્માની અંદર એ પ્રશ્ન પૂછવાની ખેવના ઊંઘી ગયેલી હોય તો જગાડી દેવાની, ગાફલ થઈ ગયા હોય તો જાગી જવાનું કે આ પ્રશ્ન મને હજુ આજ સુધી નથી થયો, આ મારા મિત્રએ પૂછ્યો, એ મારા માટે જ પૂછ્યો છે, હવે મારે આ પ્રશ્નને મારા આત્મામાં વાસ્તવિક સ્થિર કરીનેનો જવાબ મોટા સદગુરુ શું કહે છે એ મારે સાંભળવો છે. આવી રીતે જો મંડીએ તો શુદ્ધ શિષ્યને સ્વામી કે હૃદયના તમનો નાશ થશે, બાકી જે અશુદ્ધ છે એને આવા કરોડો હૃદય પ્રકાશ કહેશે ને સાંભળશે, કાંઈ થવાનું નથી. સ્વામી કે શુદ્ધ શિષ્ય આપણે હોઈશું, હું તમે જેટલી આપણામાં અશુદ્ધતા છે એને કાઢીશું અને શુદ્ધ બનીશું તો આ ગ્રંથ આપણને કામ લાગશે. જો આપણે અશુદ્ધ હોઈશું તો ગ્રંથનો કોઈ દોષ નથી, ગ્રંથ કરતાનો કોઈ દોષ નથી, દોષ કોનો છે? આપણો પોતાનો છે. શુદ્ધ શિષ્ય બનીએ, સૌથી પહેલાં તો કલ્યાણના માર્ગમાં શુદ્ધ મુમુક્ષુ બનીએ. શુદ્ધ મુમુક્ષુ કહેતા લક્ષ્યની શુદ્ધિ કરીએ. આપણે જે લક્ષ્ય માટે આ સત્સંગમાં છીએ, આપણે જે લક્ષ્ય માટે આ સત્સંગમાં આવેલા હતા, આવેલા છે, અત્યારે બેઠા છે, જે લક્ષ્યની આપણે વાત કરીએ અને સાંભળીએ છીએ, એ લક્ષ્ય તરફની આપણી 24 કલાકમાંથી જાગ્રત અવસ્થા આપણી 10-12 કલાકની હોય એમાં વૃત્તિ કેટલી રહે છે? સ્વપ્ન અને સુષુપ્તિને જવા દો. સ્વપ્ન અને સુષુપ્તિ આપણા હાથની વાત નથી, પણ જાગ્રત અવસ્થા છે એ તો આપણા હાથની વાત છે ને. તો આપણને કેટલું યાદ રહે છે? જેવી રીતે એક વર્ષ પછી લગ્ન હોય છે દીકરા દીકરીનું, એક વર્ષ પછી હોય છે, તો એક વર્ષ પહેલાં તમે હોલ બુક કરાવો છો, એક વર્ષ પહેલાં તમે ઇન્ડિયા જઈને ખરીદી કરો છો, એક વર્ષ સુધી સતત લક્ષ્ય કયું બંધાયેલું છે? આ તારીખે, આ મહિનામાં મારા દીકરાને મારી દીકરીનું લગ્ન છે, એની કંકોત્રીઓ લખવી પડશે, બધાને આમંત્રણ દેવું પડશે, આને ના રહી જાય એનું ધ્યાન રાખવું પડશે, એમને તો ખાસ આપણે સામેથી ફોન કરીને કહેવું પડશે. કેટલું અનુસંધાન, એના લક્ષ્યની કેટલી શુદ્ધિ, એના માટેના કેટલા વિચારો, એના માટેના કેટલા પ્રયત્નો, એની કેટલી બધી વાતો, એની સામે અક્ષરધામમાં જવા, મહારાજની મૂર્તિને પામવા, હૃદયમાં પરમાત્માને પ્રગટ કરવા, દોષ માત્રનું નિવારણ કરવા, અજ્ઞાનની નિવૃત્તિ કરીને જ્ઞાનનો પ્રકાશ કરવા, આ લોકનું તમામ વસ્તુ તુચ્છ થાય અને કેવળ મહારાજને મહારાજના મુક્તોની સભામાં હેત થાય, એના માટેના વિચારો કેટલા, કેટલી વખત એની વાતો, કેટલી કેટલી વખત એ તરફ ચાલવાની ખેવના, કેટલી, ક્યારે, કયા સમયે, થોડું સંશોધન એનું કરીએ. એ જો થાય તો આપણે શુદ્ધ મુમુક્ષુ છીએ, એવું જો ન થાય તો આપણે શુદ્ધ મુમુક્ષુ નથી. આપણી અંદર અશુદ્ધતા ભળેલી છે, અને અશુદ્ધતાને દૂર કરવા માટે જ આ ગ્રંથ છે. આપણને શુદ્ધ મુમુક્ષુ પણ બનાવશે અને આપણને શુદ્ધ ફળ પણ આપશે, એવો હૃદય પ્રકાશ ગ્રંથ છે. હવે શિષ્ય કહે છે, શિષ્ય સદગુરુને સૌથી પહેલાં પ્રશ્ન પૂછે છે, આપણો મિત્ર આપણી જગ્યાએ ઊભા રહીને આપણા વતીથી પ્રશ્ન પૂછે છે.
શિષ્ય કહે સદગુરુ સુનો, પૂછું છું લાગી પાય, મૂર્તિ જોવા મહારાજની ઈચ્છું છું હું ઉર્માય, મૂર્તિ જોવા મહારાજની ઈચ્છું છું હું ઉર્માય. શિષ્ય કહે છે સદગુરુને, હે સદગુરુ, હે દયાળુ, હે કૃપાળુ, હું તમને પગે લાગીને બહુ પ્રેમથી વિનયથી પૂછું છું, હું છે ને ગુરુદેવ મારા હૃદયમાં મૂર્તિને જોવાને ઈચ્છું છું, મારા હૃદયની અંદર મને કેટલાય વર્ષોથી એમ થાય છે મૂર્તિ દેખાતી નથી, આ મુમુક્ષુને એવું થાય છે, શુદ્ધ છે એટલે આપણને કદાચ પહેલાં થતું હશે ને ભૂલા પડી ગયા હોઈએ તો જાગી જશે આત્મા, નવા છીએ ને આ થતું હોય તો આપણને આ બધું કામ લાગશે. આપણે જો ખરેખર આવી મૂર્તિની ભૂખ જાગેલી હતી ને મૂર્તિ જો હૃદયમાં પ્રકાશિત થઈ ગઈ છે તો આપણને એ વાતને દ્રઢ કરવા માટેનો બહુ મોટો આની અંદરથી બેનિફિટ થશે. ગમે તે જગ્યાએ ઊભા હોઈશું, કોઈ પણ સ્ટેજ ઉપર ઊભા હોઈશું, આ ગ્રંથ આપણને બધી રીતે ફાયદાવાળો થશે. આપણા હૃદયમાં જો પ્રકાશ થયેલો છે તો એ ઘૂંટી ઘૂંટીને વધારે પાકું થશે. આપણા હૃદયમાં પ્રકાશ નથી થયેલો, પ્રકાશ કરવાની ખેવના છે તો આપણી માટે બહુ મોટો એક આધાર બની ગયો કે આપણને એક રસ્તો મળી જશે. અને કદાચ આપણે આ રસ્તા માટે જ એક દિવસ આ સત્સંગમાં આવેલા હતા, આજે પણ એ રસ્તા માટે બેઠા છીએ, પરંતુ એ ફક્ત વાચ્યાર્થ થઈ ગયું છે, લક્ષ્યાર્થ આપણે ભૂલી ગયા છે, તો એ જગાડીને ફરીથી આપણા લક્ષ્યને બાંધવા માટેનું બહુ મોટું આપણા શ્વાસોની કિંમત સમજીને કરેલો આ ગ્રંથ સ્વામીનો આપણને ઉપયોગી થશે. હે ગુરુદેવ, મારે મૂર્તિ જોવાની બહુ ઈચ્છા છે, બહુ જ ઈચ્છા છે, હૃદયની અંદર મને મૂર્તિ દેખાય. મુમુક્ષુ આવો જ હોય કે જેને હૃદયની અંદર ભગવાનને જોવાની ઈચ્છા હોય એનું નામ જ મુમુક્ષુ. આટલા મોટા દાખલાઓ, આટલા મોટા સત્સંગના દાખલાઓ શાના માટે છે? આખરે મહારાજને પામવા, એ મહારાજને પામવા એટલે શું? મહારાજને હૃદયમાં જોવા. નીલકંઠ વર્ણી જંગલમાં ફરતા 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 લોજ ગામે આવ્યા છે, ત્યાં આગળ પ્રકરણ 42માં નીલકંઠ વર્ણી લખે છે, કરું છું કઠણ ભારી, તે તો પ્રત્યક્ષ કૃષ્ણ દર્શન કાજ, હું તો પ્રત્યક્ષ કૃષ્ણના દર્શન માટે સદગુરુને ખોળું છું, તપ કરું છું, જે કાંઈ કરું છું એ પ્રત્યક્ષ કૃષ્ણના દર્શન માટે કરું છું. જે જે મુમુક્ષુઓ શ્રીજી મહારાજે પોતાની મુમુક્ષુતા ત્યાં આગળ શ્રીજી મહારાજે પોતાના જીવન દ્વારા મુમુક્ષુતાને પ્રગટ કરી આપણને એ માર્ગ બતાવ્યો છે. મુમુક્ષુને તો એ જ ઈચ્છા હોય ને, હૃદયમાં મૂર્તિ જોવાની જ ઈચ્છા હોય ને, હૃદયમાં ભગવાનને પધરાવવાની જ ઈચ્છા હોય ને. આપણો આત્મા છે એ જ્યારે મહારાજનું ઘર બનીને રહે, આપણો આત્મા છે એ મહારાજને રહેવા માટેનું ધામ બનીને રહે, એ જ આપણું મોટું કર્તવ્ય છે. એને ન ભૂલીએ. બીજા ઘણા કર્તવ્યો આપણને કદાચ અમે ત્યાગી છીએ, આ સત્સંગ તરફથી કંઈક થોડું ઘણું મળતું હશે. તમે ગૃહસ્થ આશ્રમમાં છો, અનેક અનેક તમારે કાર્ય હોય, પરંતુ આપણું મુખ્ય કર્તવ્ય અંતરમાં બસ મહારાજને ધારી રાખવા, વૃત્તિથી મહારાજમાં રહેવું આ પરમ કર્તવ્ય છે. જેદી કરીએ, આજ કરીએ તોય ભલે, લાખ વર્ષ કેડે કરીએ તોય ભલે, આ જન્મે કરીએ તોય ભલે, કરોડ જન્મે કરીએ તોય ભલે, પણ કાર્ય તો આ સિદ્ધ કરે જ પાર છે. એ કરીશું ત્યારે જ પાર પડીશું. માટે આ શિષ્ય આપણો એક મિત્ર કહેવાય, એ આપણને જગાડે છે. સદગુરુને પ્રશ્ન પૂછે છે, મારે મૂર્તિ મહારાજની જોવાની બહુ ઈચ્છા છે, એટલું જ નહીં, દિન બહુનો દાખલો કરું છું કૃપા નિદાન, પણ આજ સુધી અંતરમાં ભાડ્યા નહીં ભગવાન, દિન બહુનો દાખલો કરું છું કૃપા નિદાન, પણ આજ સુધી અંતરમાં ભાડ્યા નહીં ભગવાન, બહુ દિવસનો દાખલો કરું છું, બહુ દિવસનો. હે ગુરુદેવ, હવે તો કૃપા કરો, હું બહુ દિવસનો દાખલો કરું છું,
હે કૃપા નિધાન, હે કૃપાના નિધિ, પણ આજ સુધી અંતરની અંદર ભાળ્યા નહીં ભગવાન, હજુ મેં આ અંતરમાં ભગવાનને ભાળ્યા નથી, મને એનું બહુ દુઃખ છે, મને એની બહુ પીડા છે, મને એનું અતિશય બળતરા છે કે આટલા દિવસથી દાખલો કરું છું પણ મને હજુ ભગવાન કેમ અંતરમાં દર્શન આપતા નથી, મને બહુ દુઃખ છે, દાખલા સામે મને હજુ ભગવાન મળતા નથી એટલે મને દુઃખ થાય છે. આપણે જાગતા મુમુક્ષુ હોઈશું તો આપણા અંતરની વેદનાઓ જ આ મુમુક્ષુ ઠાલવે છે. જેમ કહો તેમ કરું, હાથ જોડી રહું હજુર, બિન બંધુ દયા કરો તો હરિ દેખાય ઉર. તમે જેમ કો એમ કરું, હાથ જોડીને હું હજુર રહું, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે સદગુરુની કૃપા વિના ભગવાન મળતા નથી. સદગુરુની કૃપાથી જ ભગવાન મળે છે, સદગુરુની દ્રષ્ટિથી જ ભગવાન મળે છે. પરમાત્માના સાક્ષાત દર્શન થયાનું સાધન સત્પુરુષમાં દ્રઢ પ્રીતિ જ છે. વર્તાલનું 11મું, મલિન સંસ્કારોને દૂર કરવા માટેનું સાધન સત્પુરુષનો રાજીપો જ છે. ગઢડા પ્રથમનું 58મું, સત્પુરુષના સરખી સ્થિતિ સત્પુરુષનો ગુણ લેવાથી થાય છે. પ્રથમનું 67મું, જે પ્રાપ્તિ એ સત્પુરુષને થાય એ જ પ્રાપ્તિ મુમુક્ષુને થાય. સારંગપુરનું 10મું, આ બધાય વચનામૃતની અંદર એક જ વાત આવે છે, સદગુરુની કૃપા. એટલે હું તમને કહું છું, તમે મારી ઉપર દયા કરો, હે દીનબંધુ દયા કરો તો હરિ દેખાય ઉર. મારે તમારી પાસેથી બીજી કોઈ દયા જોતી નથી. હું કોઈ આ જગતના પદ પ્રતિષ્ઠા માન મોટપ રૂપિયા ધન સંપત્તિ દીકરા દીકરી આ લોકના બંગલા ગાડીઓ એના માટે હું તમારી પાસે નથી આવ્યો. મારે તમારી પાસેથી કેવળ જોઈએ છે ભગવાન, ભગવાન જોઈએ છે. આપણી મુમુક્ષુતાને જગાડવા માટેનો જબરજસ્ત હથોડો નિષ્કુળન સ્વામી આ શિષ્યના સંવાદ દ્વારા માર્યો છે. આપણે સદગુરુ પાસેથી બીજું આના સિવાયનું જે કંઈ ઈચ્છીએ છે એ આપણી કેવળ ગાફલતા છે. આના સિવાય આપણે જે કાંઈ માગીએ છે, આના સિવાય નથી માગતાના અંતરમાં કોઈ પ્રકારની ઊંડી ઊંડી ઈચ્છાઓ રહે છે, એ બધું જ આપણું ગાફલપણું છે, બધું જ આપણું અજ્ઞાન છે, બધું જ આપણા ભૂલેલા છીએ. કેવળ આ ઈચ્છા રહે, કેવળ. નીલકંઠ વર્ણી રામાનંદ સ્વામી પાસે આવ્યા તો રામાનંદ સ્વામી પાસે ગાદીની ઈચ્છાથી નહોતા આવ્યા. નીલકંઠ વર્ણી એમ નથી કીધું કે સ્વામી હું તમારી પાસે રહું, તમે મને ગાદી દેજો. નીલકંઠ વર્ણીએ કીધું, મને પ્રત્યક્ષ શ્રીકૃષ્ણના દર્શન જોઈએ, એ જોઈએ. મુક્તાનંદ સ્વામી પાસે, રામાનંદ સ્વામી પાસે આવેલા મુમુક્ષુ જે કોઈ હતા ત્યાગી ગૃહી એવા શુદ્ધ મુમુક્ષુ, એને એમ નથી કીધું મારે આ જોઈએ, એને એમ કીધું મારે ભગવાન જોઈએ, ભગવાન જોઈએ. વિવેકાનંદ સ્વામી રામકૃષ્ણ પરમહંસ પાસે જાય છે, ભગવાન જોઈએ. ભગવાન જોયા છે તમે? મારે ભગવાન જોઈએ છે. જે જે શુદ્ધ મુમુક્ષુ હતા એને કશું જ આ લોકનું નથી માગ્યું, એને કેવળ ભગવાન જ માગ્યા છે. અને શુદ્ધ મુમુક્ષુ એ જ છે જેને ભગવાન જ માગવા હોય, જેને ભગવાનને જ ચાહવા હોય, જેને ભગવાન માટેના સંકલ્પ હોય, જેને મહારાજને મળવા માટેનો જ વિયોગ હોય, જેનો વિરહ ભગવાનને મળવાનો હોય, જેને એકાંતની અંદર પણ હંમેશા એમ થાય છે કે પ્રભુને ક્યારે ભેટું, ક્યારે મળું, ક્યારે મારા માથે હાથ મૂકે, ક્યારે એ મહારાજની છાતીએ મારું માથું ઓળે, ક્યારે એ મહારાજ મને બાથ ભરીને ભેટે, ક્યારે એના કંઠમાં મારો કંઠ લાગે, આવી જેને ઈચ્છાઓ છે એ જ શુદ્ધ મુમુક્ષુ છે. બાકીનો ગાફલને ઊંઘતો છે. માટે આપણા આત્માને જગાડીએ, મહારાજને મળીશું, મહારાજને ભેટીશું, મહારાજની છાતી આપણું માથું મૂકાશે, મહારાજના હાથ આપણા માથે મૂકાશે. આનાથી મોટી આપણા જીવનની, આ મનુષ્ય દેહની, આ લોકની અંદર આપણને આ ભંગાર મનુષ્ય દેહ મળ્યો છે ને, એની કોઈ બીજી, આ એક સારામાં સારો ગણો તો સારામાં સારો અને ભંગારમાં ગણો તો ભંગારમાં ભંગાર. કારણ કે તમામ રોગોનું ઘર છે, તમામ આની અંદર બધી જ જગ્યાએથી કચરાનું ઉત્પાદન છે એવું આ શરીર. પણ એના દ્વારા આવડું મોટું કામ થઈ શકે છે, એનો બેનિફિટ છે, એ બેનિફિટ આપણને મળશે. આ મનુષ્ય દેહથી થાય છે. આવા ગુરુજી જેવા મોટા સત્પુરુષોનો યોગ, આવા એકાંતિક સંતો ભક્તોના સમુદાયની વચ્ચે આપણા આત્માને મહારાજે રાખ્યો,
એ કેવળ આના માટે જ રાખ્યો છે, મહારાજને આપણને મળવું છે એટલે જ રાખ્યો છે. દીન બંધુ દયા કરો, હે ગુરુદેવ મારી પર દયા કરો, મને ભગવાન દેખાય. અંતર મારું અનોસરું વન દીઠે વ્રજ ચંદ, જ્યારે દેખું જગપતિ ત્યારે સુખ આનંદ. મારું અંતર હાવ સૂનું છે, સુનકાર છે, ભેંકાર છે, એ મારા અંતરની અંદર જ્યારે હું ભગવાનને જોઈશ ત્યારે જ મને આનંદ થશે. ગુરુદેવ હું તમને હૃદયથી ખરેખર ખરા ભાવથી કહું છું, ખરા ભાવથી કહું છું. આવી પ્રાર્થના આપણને પણ થતી હોય, આવી ઈચ્છા આપણને પણ થતી હોય, સત્વગુણમાં હોઈએ ત્યારે આપણને આવી જ ઈચ્છા થતી હોય, રજ અને તમના ભાગમાં જ્યારે ભળીએ છીએ ત્યારે આપણને આ બધી ઈચ્છાઓ વિરમી જતી હોય છે. આપણે કલ્યાણના માર્ગે ચાલેલા મુમુક્ષુ છીએ, આપણી ગાફલતા રજ અને તમ લાવી દે છે. એ રજ અને તમને દૂર કરી સત્વનું પ્રધાનપણું કરી સત્વમાંથી નિર્ગુણ તરફ જવાય એ માર્ગને સૂચવતો આ હૃદય પ્રકાશ ગ્રંથ છે. એમ શિષ્ય સદગુરુને કહે, અરજી એ મહારાજ અંતરમાં ઈચ્છા ગણી નાથ નિરખવા કાજ. શિષ્ય સદગુરુને પગે લાગીને અરજી કરીને કરીને કહે છે, હે મહારાજ અંતરમાં ઈચ્છા મને ઘણી છે ભગવાનને નિરખવા માટેની. જ્યારે શિષ્ય આવું પૂછે છે ત્યારે સદગુરુના હૃદયની અંદર થાય છે કે આ શિષ્ય આટલો બધો મુમુક્ષુ છે, આટલી બધી એને ખેવના છે ભગવાનને મળવાની, ભગવાનના દર્શનની, તો મારે પણ કંઈ કહેવું છે, પણ આ શિષ્યની મુમુક્ષુતાને હું જરા જોઈ લઉં, આ શિષ્યની ખેવણાને જોઈ લઉં, શિષ્યના હૃદયનો અભ્યાસ કરી લઉં અને પછી વાતને કરું. આવતીકાલે સદગુરુ આગળની વાત આપણને સમજાવશે. અત્યારે શિષ્યના પ્રશ્નથી આપણે આપણા આત્માને આજના દિવસમાં મનન કરીને કેવળ ને કેવળ મહારાજ સિવાયનું બીજું જે કાંઈ છે એને ઓળખવા માટેનો, એને કાઢવા માટેનો, એને ભૂલવા માટેનો અને કેવળ મહારાજ રૂપી લક્ષ બનાવવા માટેનો પ્રયત્ન કરીએ. 10 કડી અહીં પૂર્ણ થઈ છે પ્રસંગ એકની. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે. માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.